હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલ સેવ ટામેટાનું શાક। જેવું હોટલમાં બને છે એવું જ આપણે શાક બનાવીશું અને સાથે ફૂલેલી ભાખરી બનાવીશું। તો શાક બનાવવા માટે મેં અહીંયા 3 નાના ટામેટાને આ રીતે રફલી ચોપ કરી લીધા છે અને આ સેવ લીધી છે। સેવ ટામેટા શાકમાં આ રીતની જાડી સેવનો ઉપયોગ કરવાનો। જો તમે ઝીણી સેવ લેશો તો તે ગળી જશે। ને રૂટીન મસાલા। તો ચાલુ કરીએ આપણે સેવ ટામેટાનું શાક બનાવવાનું। તો શાક બનાવવા મેં અહીંયા 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું એક કઢાઈમાં। તેલ ગરમ થાય એટલે આપણે એમાં શાક સાથે ખાવા માટે મરચાં તળી લઈશું। તો મરચાં તળાઈ ગઈ છે, એને આપણે એક પ્લેટમાં લઈ લઈશું। હવે આપણે એમાં 1 ચમચી રાઈ એડ કરીશું ને રાઈ તતડે એટલે આપણે એમાં 1 ચમચી જેટલું જીરું એડ કરીશું ને જીરાને પણ થોડું આપણે તતડવા દઈશું। તો આપણી રાઈ અને જીરું તતડી ગયા છે, એમાં આપણે અડધી ચમચી હિંગ એડ કરીશું અને 1 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું। એને આપણે 1 મિનિટ માટે સાતળી લઈશું। તો આપણું લસણ આદુ મરચાં સંતળાઈ ગયા છે। હવે એમાં આપણે જે ટામેટાં કટ કરી રાખેલા છે એ એડ કરી દઈશું અને આપણે 2 મિનિટ સોફ્ટ થવા દઈશું। તો આપણા ટામેટાં થોડા સોફ્ટ થઈ ગયા છે। હવે આપણે એમાં મસાલા કરીશું। 1 નાની ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, 1 ચમચી ધાણા પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને 1 ટુકડો મેં ગોળનો લીધો છે એ એડ કરીશું। હવે એને આપણે 1 મિનિટ મસાલાને સાંતળી લઈશું। આપણો મસાલો સંતળાઈ ગયો છે। હવે એમાં આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું એને આપણે ઉકળવા દઈશું। તો આપણું પાણી ઉકળી ગયું છે। હવે એમાં આપણે સેવ એડ કરી દઈશું, હલાવી દઈશું અને હવે આપણે 2 મિનિટ આપણે આને પણ ઉકાળી લઈશું। તો 2 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ। તમારે જે પ્રમાણે લિક્વિડ જોતું હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું। તો આપણું સેવ ટામેટાનું શાક તૈયાર છે। આપણે ઉપરથી થોડા લીલા ધાણા એડ કરી ને ઢાંકી દઈશું। હવે આપણે ભાખરીની તૈયારી કરીએ। તો ભાખરી બનાવવા મેં અહીંયા એક પોળું વાસણ લીધું છે, એમાં મેં અહીંયા 1.5 કપ જેટલો ઘઉંનો જે રોટલીનો લોટ આવે છે એ લોટ લીધો છે। એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। હવે આ રીતે જગ્યા કરી એમાં આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું। આપણે ઝીણા લોટની ભાખરી છે એટલે આપણે થોડું તેલ વધારે જોઈશે। હવે આને સરસ મિક્સ કરી લઈશું। તો આપણું તેલ સરસ લોટમાં મિક્સ થઈ ગઈ છે। હવે આપણે થોડું પાણી એડ કરી અને કઠણ લોટ બાંધી દઈશું। તો આપણો ભાખરીનો લોટ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો સરસ કઠણ લોટ આપણે બાંધીને તૈયાર કરી દીધો છે। હવે આપણે ભાખરી બનાવીશું। તો હવે આ રીતનો ગુલ્લો લઈ માપનું, બહુ મોટું હોય નહીં કે બહુ નાનું હોય નહીં, આપણે જે રેગ્યુલર ભાખરી બનાવીએ એ રીતનું આપણે આ રીતને ગુલ્લો બનાવી અને આપણે ભાખરી વણી લઈશું।
આપણે બહુ પતલી નથી કરવાની, આપણે મીડિયમ સાઇઝની એવી આપણે ભાખરી વણી લઈશું. તો આપણી ભાખરી વણાઈ ગઈ છે. હવે આ વેલણનો જે નીચેનો ભાગ હોય એનાથી આપણે આ રીતે થોડો ખાડા પાડી દઈશું, બહુ વધારે નહીં, ઉપર જ પડે એ રીતે આપણે ખાડા પાડી દઈશું. હવે આપણે એને શેકી લઈશું. ભાખરી શેકવા મેં અહીંયા માટીની તાવડી યુઝ કરી છે, એમાં આપણે ભાખરી મૂકી દઈશું અને ધીમા ગેસે આપણે એક સાઈડ થોડી થવા દઈશું. તો આપણે ચેક કરી લઈએ નીચેથી. હવે ધીમા ગેસ પર આપણે નીચેની સાઈડ પણ થોડી થવા દઈશું. આપણે આ રીતે પલટાવીને થોડું પ્રેસ કરી આપણે ભાખરી શેકી લઈશું. તો આપણી ભાખરી થોડી શેકાઈ ગઈ છે. હવે આપણે એને ગેસ પર ફુલાવી દઈશું. આ રીતે ધીમા ગેસ પર આપણે એને ફુલાવી લઈશું. તો આપણી ફૂલેલી ભાખરી તૈયાર છે. આ રીતે આપણે બીજી ભાખરી પણ બનાવી લઈશું. તો આપણી ભાખરી બની ગઈ છે. આપણે એના ઉપર ઘી લગાવી દઈશું અને આપણે હવે સર્વ કરીશું. તો તૈયાર છે આપણી કાઠિયાવાડી થાળી. કાઠિયાવાડી સેવ ટામેટાનું શાક સાથે પાપડ, ભાખરી, કાંદા, ગોળ અને મરચાં. તો જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.